हेलो फ्रेंड्स, હું છું યશી અને તમે જોઈ રહ્યા છો મારી YouTube ચેનલ વન ક્લિક સોલ્યુશન। તો આજે આ વિડીયોમાં હું તમને એક્સ્ટ્રા ઇન્કમ કઈ રીતના જનરેટ કરવી અને એ પણ બિલકુલ ફ્રી તેની વાત કરવા જઈ રહ્યો છું। તો શરૂ કરીએ આજનો વિડીયો। આપણે લોકોને ખબર જ છે કે મોબાઈલ ડેટા દ્વારા ડેઈલી આપણે લોકોને 1 અથવા 2 GB ડેટા યુઝ કરવા માટે મળે છે, પરંતુ મોટાભાગનો ડેટા આપણે યુઝ કરી શકતા નથી। તો આ ડેટાનો યુઝ કરી અને કોઈ કંપની બીજી રિસર્ચ કંપનીને આપણો ડેટા યુઝ કરવા માટે આપે છે અને આપણે લોકો ઇન્કમ જનરેટ કરી શકીએ છીએ। તો આ ઇન્કમ જનરેટ કરવા માટે પ્લે સ્ટોર ઉપર એક એપ્લિકેશન છે જેનું નામ છે હનીગેન। હનીગેન દ્વારા આપણે લોકો એક્સ્ટ્રા ઇન્કમ જનરેટ કરી શકીએ છીએ અને એ પણ આપણો જે ડેટા યુઝ નથી થયો તેને યુટિલાઇઝ કરીને, એટલે કે ટોટલી ફ્રી। હનીગેન એક એપ્લિકેશન છે જેના થ્રુ આપણે લોકો આપણો અનયુઝ ડેટા એને આપીએ છીએ અને હનીગેન તે કોઈ થર્ડ પાર્ટી કંપની છે તે લોકોને યુઝ કરવા માટે આપે છે અને આપણે એના થ્રુ કોઈ ઇન્કમ જનરેટ કરી શકીએ છીએ। તો આ ઇન્કમ કઈ રીતે જનરેટ થાય છે અને કઈ રીતના હનીગેન આપણો ડેટા યુઝ કરે છે તે જોઈએ। સૌપ્રથમ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે એના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે હનીગેન એકાઉન્ટનું આ ટાઈપનું એક પેજ ઓપન થશે। અહીંયા તમે જોઈ શકો છો કે તમે $5 માટે એલાઇજેબલ છો અને $5 માટે જો તમારે ક્લેમ કરવો હોય તો ક્લેમ $5 નાવનું જે બટન છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે। ક્લેમ $5 નાવ બટન ઉપર આપણે ક્લિક કરશું તો આપણી સામે એક નવી પોપઅપ વિન્ડો ઓપન થશે। જે પોપઅપ વિન્ડોમાં હનીગેન સાઇનઅપ એકાઉન્ટ ક્રિએટ કરવાની પ્રોસેસ છે। અહીંયા તમારે તમારું ઈમેલ એડ્રેસ અને પાસવર્ડ નાખી અને આ એપ્લિકેશન માટે સાઇનઅપ થવાનું રહેશે। જેવું તમે આમાં સાઇનઅપ કરો છો તો તમારી સામે એક નવી પોપઅપ વિન્ડો ઓપન થશે। અહીંયા જોઈ શકીએ છીએ કે તમારા એકાઉન્ટમાં 5000 પોઈન્ટ એટલે કે $5 જમા થઈ ગયા છે। તમારું ઈમેલ એડ્રેસ કન્ફર્મ કરવા માટે કન્ફર્મ ઈમેલ ઉપર ક્લિક કરવાનું રહેશે। જેવું તમે કન્ફર્મ ઈમેલ ઉપર ક્લિક કરશો તો તમે તમારા ઈમેલ એડ્રેસ ઉપર જતા રહેશો, ત્યાં તમારે વેરીફાઈ ઈમેલ ઉપર ક્લિક કરવાનું છે। જેવું તમે વેરીફાઈ ઈમેલ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક નવી પોપઅપ વિન્ડો ઓપન થાય છે અને એમાં લખેલું છે કે તમારા એકાઉન્ટમાં 5000 પોઈન્ટ એટલે કે $5 જમા થઈ ગયા છે। અહીંયાથી તમારે મોબાઈલ એપ્લિકેશન માટે એન્ડ્રોઈડ iOS માટે તમારે કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે। જેવું તમે ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે એપ્લિકેશન ડાઉનલોડ પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ છે। આ ડાઉનલોડ થયેલી એપ્લિકેશનને તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી આપવાની છે। જેવી તમે મોબાઈલ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો છો તો તમારી સામે ત્યાં આ ટાઈપના ઓપનનું એક બટન જોવા મળે છે। જેવું ઓપન કરશો તો હનીગેન એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય, એની પ્રોસેસ સ્ટાર્ટ થઈ જાય છે। અહીંયા તમારે ઓકે આપી દેવાનું છે। અહીંયા આપણે એની વેલકમ નોટ જોઈ શકીએ છીએ, તમારે વાંચવું હોય તો વાંચી શકો છો, બટ અત્યારે આપણે એને સ્કીપ કરી દઈએ છીએ। પછી અહીંયા એનું સેટઅપ બતાવેલું છે। અહીંયા જોઈ શકીએ છીએ કે હનીગેન એપ્લિકેશન આપણે મોબાઈલ ડેટા માટે યુઝ કરવી છે કે વાઈફાઈ માટે યુઝ કરવી છે, જે પણ કરવું હોય એ કરી શકીએ છીએ। બટ અત્યારે આપણે મોબાઈલ ડેટા માટે યુઝ કરવી છે તો મોબાઈલ ડેટામાં આપણે યસ કરી દઈએ છીએ। જેવું તમે યસ કરો છો તો અહીંયા સેટ મોબાઈલ ડેટા લિમિટ નામનો ઓપ્શન છે। તમારે તમારા મોબાઈલ ડેટાની લિમિટને સેટ કરવી હોય તો એ પણ કરી શકો છો। પછી નીચે જોઈ શકીએ છીએ કે એલાવ યુઝેસ ઓન બેટરી, એના ઉપર ક્લિક કરી આપવાનું છે અને ડન કરવાનું છે। જો તમારા મોબાઈલમાં બેટરી ઓપ્ટિમાઇઝેશનનો ઓપ્શન હોય તો એને ડિસેબલ કરવાનો છે અને એને ડિસેબલ કર્યા પછી તમે અહીંયા આ ટાઈપનું એક સાઇનઅપનું બટન જોવા મળે છે। ત્યાં સાઇનઅપના બટન ઉપર ક્લિક કરી અને તમારે અગાઉ જે ઈમેલ એડ્રેસ અને પાસવર્ડ એન્ટર કર્યા હોય છે એ અહીંયા પાછા એન્ટર કરી આપવાના છે, એટલે કે તમારું હનીગેન એકાઉન્ટ ક્રિએટ થઈ ગયું છે। હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણા એકાઉન્ટમાં 5000 પોઈન્ટ એટલે કે $5 જમા થઈ ગયા છે। જ્યાં સુધી $20 આપણા એકાઉન્ટમાં જમા ન થઈ ત્યાં સુધી અહીંયાથી આપણે વિથડ્રો નથી કરી શકતા। તો $20 જમા થાય છે એ આપણે પ્રોસેસ જોઈ શકીએ છીએ। અત્યારે 00 KB છે। હવે સ્ટેપ બાય સ્ટેપ તમારું જેમ મોબાઈલ ડેટા યુઝ થશે એવી રીતના એ ડેટા અહીંયા ઇન્ક્રીઝ થતો જશે અને $5 બદલે $20 ત્યાં જમા થઈ જશે। તો આ એક પ્રોસેસ હતી હનીગેન એકાઉન્ટ ક્રિએટ કરવાની।